ગુડ ઇવનિંગ સંજયભાઈ. ગુડ ઇવનિંગ સર. પહેલી વાર તમારા ડોટરને અહીં લઈને આવ્યા ત્યારે શું શું તકલીફો હતી એ જણાવો. અને અત્યારે લગભગ 2 1 મહિના 3 મહિના એને દવા કરાવી પછી કેવું છે? ઓકે, હવે મારી ડોટર 5 વર્ષની છે, 5 થી 6 વર્ષની. એને મતલબ ઉધરસ અને શરદીનો મતલબ બહુ જ પ્રોબ્લેમ હતો. એટલે એને એલોપેથિક દવા મતલબ બહુ જ મતલબ ચાલતી હતી. તો એને મતલબ કેવું હતું કે ઇમ્યુનિટી પાવર એક તો બહુ જ ઓછો હતો. એટલે કોઈ સ્કૂલે ના જાય ત્યાં સુધી વાંધો ના આવે, સ્કૂલે જાય એટલે તરત બીમાર થઈ જાય. તો લગભગ લાસ્ટ યરના 4 થી 5 વખત એડમિટ કરવી પડી એને. તો જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યાં સુધી એલોપેથિક સારું રહે. પાછું ઘરે ને ઘરે રહે તો વાંધો ના આવે. પછી બહાર એન્વાયરમેન્ટમાં મતલબ બહાર જાય અથવા તો સ્કૂલે જાય એટલે કોઈને શરદી ઉધરસ હોય તો એ તરત જ ઇન્ફેક્ટ થઈ જતી અને એને તરત જ શરદી ઉધરસ થઈ જતા હતા. તો ખરેખર હું કંટાળી ગયો હતો દવાથી. એને નાશ મતલબ કન્ટિન્યુઅસ આપવામાં આવતી હતી. ઉધરસ એટલી સખત આવતી હતી કે મતલબ ઉધરસ બંધ જ નહોતી થતી. અને રાતે તો એ ઊંઘી જ નહોતી શકતી. અને ઉધરસ ખાઈને મતલબ પેટમાં બહુ જ દુખતું હતું. તો ઓલમોસ્ટ રડા જ રાખતી હતી. પછી મારા રિલેટિવ છે એણે રેફરન્સ આપ્યો ડૉક્ટર હાર્દિક સરનો. તો હું બસ જસ્ટ હોસ્પિટલમાંથી બહાર જ નીકળ્યો હતો દવા લઈને. તો એનો કોલ આવ્યો કે તમે આ ટ્રીટમેન્ટ સરને મળી આવો. તો હું ત્યાંથી એલોપેથિક દવા લઈને સીધો ડાયરેક્ટ અહીંયા જ આવ્યો. પછી અહીંયા આવ્યો તો સર સાથે વાત થઈ. તો સરે કીધું કે તમે એલોપેથિક દવા બધી બંધ કરી દો. આજે અત્યારે હમણાં બતાવીને આવ્યા છે, જે દવા લેવાની બાકી છે લીધેલી છે એમને એમ રાખો, મારી દવા ચાલુ કરી દો. જો ફાયદો થાય 2 3 દિવસમાં તો કન્ટિન્યુ રાખજો, નહીંતર પછી એલોપેથિક દવા લેજો એમ. તો મને પોતાને પણ મતલબ આયુર્વેદ પર બહુ જ શ્રદ્ધા છે. મારા પપ્પા પણ આયુર્વેદિકમાં બહુ જ માને છે. પણ આમ કહેવાય ને કે મતલબ સાચા ડૉક્ટરની મતલબ હું શોધખોળ કરતો હતો, પણ વડોદરામાં કોણ સારા ડૉક્ટર છે મને ખ્યાલ નહોતો. ઓથેન્ટિકેટેડ અને મતલબ આપણને એકદમ સંતોષકારક જવાબ મળે અને આપણો રોગનું નિદાન થાય એમ. કારણ કે આયુર્વેદની અંદર સાચી ટ્રીટમેન્ટ સાચા સમયે અને સાચા ડૉક્ટરથી વિથ કોમ્બિનેશન ઓફ રાઇટ મેડિસિન હોવી જોઈએ. તો એ દવા લઈને અમે અહીંથી ગયા. અમે લોકોએ આયુર્વેદિક ટ્રીટમેન્ટ સરના કહેવા પ્રમાણે ચાલુ કરી. વિધિન 2 ડેઝમાં એને ઉધરસ ઓલમોસ્ટ 50% ઓછી થઈ ગઈ એમ. કારણ કે ઘણા બધા લોકોને એવું પણ કેવું હોય છે કે આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે એમાં બહુ જ ટાઈમ લાગતો હોય છે. કારણ મારું પોતાનું પણ માનવું એવું હતું કે હવે સર કહે છે કે મારી દવા ચાલુ કરો, ત્યારે તો મને થોડું એવું લાગતું હતું કે ના 100% વર્ક કરશે, પણ એટલી એલોપેથિક દવા લેવી પડશે કારણ કે એટલી બધી ઉધરસ હતી એમ. તો મને પોસિબલ નહોતું લાગતું કે એને એટલી ઉધરસ મતલબ સડન મતલબ એટલો ફાયદો થશે એમ. પણ ખરેખર 2 દિવસની અંદર બહુ જ રાહત થઈ ગઈ. પછી લગભગ હમણાં 4 5 મહિનાથી મતલબ એની અસરની દવા કન્ટિન્યુ છે. તો એને અત્યાર સુધી અમે એકે વખત એડમિટ પણ નથી કરવી પડી. કોઈ પણ જાતની એલોપેથિક દવા નથી લેવી પડી કે કોઈ પણ જાતની આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે, કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ એની નથી ચાલતી. કોઈ પણ વસ્તુની નહીં એમ. એક સિંગલ ટેબ્લેટ પણ એને નથી આપી અત્યાર સુધી એમ. ખરેખર બહુ સરસ રીતે છે કે બહુ કેવું પડે તમે. તો બહુ સારી છે આયુર્વેદિકની અંદર. મતલબ તમારે જે પરેજ રાખવા જે સજેસ્ટ કરે ખરેખર મતલબ રીતે દવા લો અને ટ્રીટમેન્ટ અને પરેજ કરો તો ખરેખર બહુ બેનિફિટ અને એકદમ રૂટ થી ટ્રીટમેન્ટ છે. એવું નહીં કે દબાવી દેવું એવું કશું. એટલે ખરેખર બહુ સારું રિઝલ્ટ છે. તો એવું જ કહી કે નાના છોકરાઓને, બહુ બધા છોકરા લગભગ મેં તો બહુ સાંભળ્યું છે, ખાસા બધા છોકરાઓને પ્રોબ્લેમ હોય છે. અને સ્પેશિયલી કોરોના પછી તો મતલબ શરદી થાય તો મટતી જ નથી. એવું નથી કે એકનો જ પ્રોબ્લેમ છે, દરેક એવો છે. મેં તો બહુ રિવ્યુ કર્યા કે કોઈકને જ પ્રોબ્લેમ છે, વધારે પ્રોબ્લેમ છે. તો ના, ઓવરઓલ જનરલ પ્રોબ્લેમ છે કે ઉધરસ થાય એટલે 20 25 દિવસ સુધી મતલબ મટતું નથી એમ શરદી ઉધરસ. અને બહુ જ મતલબ કંટાળે છે એના લીધે. તો એના માટે ખરેખર આયુર્વેદિક ટ્રીટમેન્ટ સરસ છે, પણ રાઈટ મેડિસિન જોઈએ એમ. એટલે એવી જ વસ્તુ છે. આવી વસ્તુઓમાં આયુર્વેદ ટ્રીટમેન્ટ વિશ્વો ને એ અગત્યની વાત છે. કેમ કે બધું છે કે આયુર્વેદ ટ્રીટમેન્ટ બહુ વાર ફોટોકોપીથી બનાવે, પણ એ શોર્ટકટ ઘણો પડતો હોય છે, ખૂબ ધ્યાન થતા હોય છે.
બધાને જ કહે કે થોડી પરેજીનું પાલન કરો અને દવા લીધી પીરિયડ એટલે 2-4 દિવસ ખૂબ પરિણામ મળે છે. મૂળમાં ચિકિત્સા થાય અને મૂળમાંથી રોગ મટી જાય છે. એ સમયે માટે ખાસ તમારો આભાર. કે ખાસ વખતે વિશ્વાસ રાખીને ખાલી આયુર્વેદ દવા આપી એ એક કે બહુ સાહસભર્યું કામ હતું અને કર્યું. ખાસ કરીને વેઇટ પણ ઓછો હતો તો એમાં પણ બહુ બેનિફિટ થયો છે, કારણ કે ઘણી બધી વસ્તુ ખાઈ નહોતી શકતી, હવે એ ખાઈ શકે છે. પછી અમુક વસ્તુ જે છે, ખાસ કરીને કેચઅપ લોકોને બહુ જ ભાવતો હોય છે, મતલબ એમને એમ ચાટી જતા હોય છે. મારી ડોટરને પણ બહુ જ ભાવે છે, પણ અમુક વસ્તુ જે પ્રિઝર્વેટિવ એડ થતી હોય છે, એટલી બધી એડ થતી હોય છે, એટલી બધી ચોકલેટ છે, કુકીઝ છે, આ છે, બહુ બધા એવા ખાવાની વસ્તુઓ છે જે ખરેખર એવોઇડ કરવી જોઈએ. એનાથી ખરેખર છોકરાને એટલું નુકસાન થાય છે લોંગ ટર્મ, કે અત્યારે આપણે લાઈફમાં અને એકદમ સ્ટ્રેસ ને આ ને તે ને એ બધું મતલબ આપણે આપણા છોકરાઓને મતલબ એને પાડતા હોઈએ છીએ વસ્તુની, પણ એ ખરેખર એ બધા ફૂડ અને બધી જંક આઈટમ ખરેખર કહેવા જોઈએ તો એ ખરેખર અવોઇડ કરવું જોઈએ એમ. યસ મોટા કારણ બનતા હોય રાખવું જ જોઈએ અને સમજવું જ જોઈએ, તો જ કાયમી બીમારીથી બચી શકાય. યસ અગેન સંજય, ખૂબ ખૂબ થેન્ક યુ.